આ થઈ આપણે ખડે ખડે સ્થિતિ. ખડે ખડે સ્થિતિ છે ભુજ શસ્ત્ર. ફરી કાઉન્ટ કરવાનું છે જે સ્થિતિમાં આપણે આવ્યા છે, ફરી આપણે ભુજ શસ્ત્રમાં આવવાનું છે. ખડે ખડે સ્થિતિ છે ભુજ શસ્ત્ર વિભાગ. એક ટ્રિગર પરથી હાથ લઈ દેખવાનું સામે છે, બસ. 2 રાઇફલ નીચે, ઘૂંટનો જે આપણે વાળ્યો છે સીધો કરવાનો. 2 3 પગ પાછળ, રાઇફલ હાથમાં. 4 ભુજ શસ્ત્ર આપણી જે સ્થિતિમાં હતા એ સ્થિતિમાં થઈ. બરોબર છે? ચાલો, ખડે ખડે સ્થિતિ જોઈ લીધી. ફરી એકવાર ભુજ શસ્ત્ર છે ખડે ખડે સ્થિતિ વિભાગ છે. 1 2 જમણો પગ ક્રોસ કરવાનું છે. 2 3 4 ચારમાં ટ્રિગર પર આંગળી રાખવાની અને પોઝિશન પૂરી. સ્વસ્થ એટલે આરામ.